नमस्कार, डीटीवी न्यूज में आप सौनु हार्दिक स्वागत छे। हेलिकॉप्टर दुर्घटना में मृत्यु पामेला तमाम मृतकों ने दाहोद भाजप द्वारा कैंडल मार्च योजी श्रद्धांजलि अर्पण करवामां आवी। बे दिवस पहला तमिलनाडु में हेलिकॉप्टर क्रेश थयुं हतुं, जेमां भारतीय सेनाना वडा CDS बिपिन रावत अने तेमना पत्नी सहित हेलिकॉप्टर में सवार जवानोना निधन थता देशभर में शोकातुनी लागणी जन्मी हती। त्यारे आजे दाहोद शहर भाजप संगठन अने भाजप युवा मोर्चा द्वारा दाहोद में फायर स्टेशन थी लईने नगरपालिका सुधी कैंडल मार्च योजी तमाम मृतकों ने श्रद्धांजलि अर्पण करी हती। બે દિવસ પહેલાં આપણા ત્રણેય સેનાના વડા અને ભારત દેશના સૌ પ્રથમ CDS બિપિન રાવતજી અને તેમના ધર્મપત્ની સાથે બીજા 13 જવાનો, જે પહેલી હરોળના જવાનો છે, તેમનું હેલિકોપ્ટર અકસ્માતે તમિલનાડુમાં ક્રેશ થયું અને તમામ શૂરવીરોના જાન અકાળે ગયા છે। તેના કારણે સમગ્ર દેશમાં આજે શોકની લાગણી પ્રવર્તી રહી છે। બિપિન રાવતજી જે પ્રથમ CDS હતા, તેમણે આપણા દુશ્મન દેશોને હંફાવવા માટે રાત દિવસ એક કરી અને ભારત દેશનું નામ સદાય મોખરે રાખ્યું છે। આવી મહાન વિભૂતિ અકાળે આપણી વચ્ચેથી વિદાય થઈ છે ત્યારે, અને તેમની સાથે કેટલા એવા શૂરવીરો કે જે સુરક્ષિત ભારતનું ભવિષ્ય હતા તેવા હુતાત્માઓ પણ અચાનક આપણી વચ્ચેથી વિદાય થાય છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી, યુવા મોરચો અને શહેર સંગઠન વતી અમે તેમને હાર્દિક શ્રદ્ધાસુમન પાઠવીએ છીએ। તેમજ તેમના પરિવારો પર ક વેળાએ આવી પડેલું દુઃખ સહન કરવાની ઈશ્વર તેમને શક્તિ આપે તેવી પ્રાર્થના કરીએ છીએ। ભારત માતા કી જય, વંદે માતરમ।